હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે આપણે બનાવીશું અમદાવાદનું ફેમસ ઘૂઘરા સેન્ડવિચ। એને બનાવવું ખૂબ જ સહેલું છે। એની સામગ્રી આ પ્રમાણે છે, તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે સેન્ડવિચની ચટણી બનાવીશું। એના માટે એક મિક્સર જારની અંદર 1 કપ આપણે ધાણા લેવાના છે। ધાણા ઉમેરાઈ જાય પછી હવે આપણે ફુદીનાના પાન જે મેં અડધા કપ જેટલા લીધા છે તે પણ આની અંદર મિક્સર જારની અંદર ઉમેરી દેવાના છે। ત્યાર પછી 3 લીલા મરચાં ઉમેરી દઈશું અને એક નાનો ટુકડો આદુનો ઉમેરી દઈશું। મરચાંને આ રીતે તોડીને ઉમેરીશું જેથી એકદમ સરખી રીતે એ ક્રશ થઈ જશે। ત્યાર પછી 1 ચમચી દાળિયા લીધા છે જેથી થિકનેસ સારી આવશે ચટણીની। ત્યાર પછી 1 ચમચી મીઠું ઉમેરી દઈશું। ત્યાર પછી આપણે આગળ લીંબુનો રસ ઉમેરવાનો છે જે 1 ચમચી લીધો છે। હવે બરફના ટુકડા ઉમેરીશું જેથી ચટણી કાળી નહીં પડે અને હવે આપણે ચટણીમાં થોડુંક પાણી ઉમેરીશું જેમ કે 1/4 કપ જેટલું અને હવે આપણે ક્રશ કરી લેવાનું છે। તો ચટણી એકદમ તૈયાર થઈ ગઈ છે, તીખી લીલી ચટણી તૈયાર છે। તો ચાલો હવે સેન્ડવિચની બ્રેડ લઈ લઈશું। 6 બ્રેડ લીધી છે। હવે એના આપણે કોર્નર્સ કટ કરી લેવાના છે। જો તમારે કોર્નર્સ કટ ના કરવા હોય તો તમે આ પાર્ટ સ્કીપ કરી શકો છો। એકદમ સરખી રીતે આપણે કોર્નર્સને કટ કરી અને બ્રેડને તૈયાર કરી લઈશું। હવે આપણે સ્ટફિંગ માટે 1 કપ ઝીણા સમારેલા કેપ્સિકમ લઈ લઈશું અને 1 કપ આપણે ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું। હવે અડધી ચમચી આપણે ચાટ મસાલો ઉમેરવાનો છે। ત્યાર પછી અહીંયા આગળ આપણે બ્લેક પેપર એટલે કાળા મરીનો પાવડર અડધા ચમચી જેટલો ઉમેર્યો છે। મીઠું 1/4 ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું અને હવે આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું। તો આપણું આ સ્ટફિંગ એકદમ તૈયાર થઈ ગયું છે ને એકદમ સિમ્પલ રીત। હવે આપણે બ્રેડ લેવાની છે, એની ઉપર આપણે બટર લેવાનું છે। બટર થોડું સોફ્ટ હશે તો બ્રેડની ઉપર સરખી રીતે લગાઈ જશે। થોડુંક બટર આપણે વધારે લગાવીશું। બંને બ્રેડ તૈયાર છે। થોડો ચાટ મસાલો આ રીતે સ્પ્રિંકલ કરવાનો છે। હવે જે ગ્રીન ચટણી બનાવીને રાખેલી છે તે સરખી રીતે આપણે સ્પ્રેડ કરી લેવાની છે। બંને બ્રેડની અંદર આપણે ચટણી લગાવી દીધી છે। હવે જે સ્ટફિંગ તૈયાર કરેલું છે તે સ્ટફિંગ આની અંદર આપણે લગાવી દેવાનું છે। તો અહીંયા આગળ બંને બ્રેડની ઉપર સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। હવે આપણે ચીઝ છીનવાનું છે। ચીઝ અહીંયા આગળ આપણે જે નોર્મલ ચીઝ ઘરે હોય પ્રોસેસ્ડ ચીઝ એ જ લેવાનું છે, જે તમે તમારા મનપસંદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો। પણ બાળકોને ચીઝ વધારે ભાવે છે તો થોડું વધારે ચીઝ લગાવવાનું છે। ગુજરાતી કિચન ચેનલને હજુ સુધીને સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો અને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરીથી હવે આપણે ચાટ મસાલો ઉપર છાંટી દેવાનો છે અને એ બ્રેડને આની ઉપર લગાવી દેવાની છે। હવે એની ઉપર બ્રેડ માટે ફરીથી આપણે બટર લગાવવાનું છે। તો અહીંયા આગળ હું બટર ફરીથી એક સરખી રીતે ત્રીજી બ્રેડમાં સ્પ્રેડ કરી દઈશ અને હવે આપણે જે ગ્રીન ચટણી લીધી છે તે પણ આની અંદર લગાવવાની છે। પહેલાં બટર સરખી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને હવે આપણે ગ્રીન ચટણી પણ સરખી રીતે સ્પ્રેડ કરી દઈશું। તો એકદમ પરફેક્ટ હવે આ સ્પ્રેડ થઈ ગયું છે। હવે એની ઉપર આપણે ઊંધી બ્રેડને થાકી દેવાની છે। હવે જે આપણે ગેસ ટોસ્ટર સેન્ડવિચનું આવે છે તે લેવાનું છે। જો એ ઘરમાં ના હોય તો તમે તવા ઉપર શેકી શકો છો અને એની ઉપર હવે આપણે સરખી રીતે બટર લગાવી દેવાનું છે। તો અહીંયા આગળ મેં સરસ બટર સ્પ્રેડ કરી દીધું છે જેથી આપણી જે બ્રેડ છે તે ખૂબ જ સરખી રીતે શેકાશે। ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે અને હવે આપણે જે સેન્ડવિચ તૈયાર કર્યું છે તે સરખી રીતે અંદર મૂકી દેવાનું છે। કોર્નર્સને થોડા દબાવી અને અંદર સરખી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે। હવે આપણે ઉપર પણ થોડુંક બટર લગાવી દઈશું। તમે જોઈ શકો છો અહીંયા આગળ મેં ઉપર પણ બટર સરખી રીતે સ્પ્રેડ કરી દીધું છે। તો હવે આપણું આ સેન્ડવિચ શેકવા માટે એકદમ તૈયાર છે। ટોસ્ટરને એકદમ ટાઈટ સરખી રીતે બંધ કરી દેવાનું છે અને એને શેકાવા દેવાનું છે। એક બાજુ શેકાઈ જાય લગભગ 30-40 સેકન્ડ જેવું થાય એટલે તમારે પલટાવી લેવાનું છે અને ખોલીને ચેક કરી લેવાનું છે। એકદમ સરસ ક્રિસ્પી એવું એક સાઈડથી શેકાઈ ગયું છે। હવે નીચેથી પણ આપણે એને સરખી રીતે શેકાવી દેવાનું છે, એટલે તમારે પલટાવીને બંને બાજુથી શેકાવી દેવાનું છે। તો અહીંયા આગળ આપણું સેન્ડવિચ થોડુંક શેકાયું નથી, તો આપણે એને ફરીથી આ રીતે ઊંધું કરી અને થોડી સેકન્ડો માટે એને રાખવાનું છે। તો આ રીતે તમારે થોડી સેકન્ડોમાં જોતું રહેવાનું જેથી આપણું સેન્ડવિચ બળી ના જાય અને એકદમ સરસ ક્રિસ્પી એવું સેન્ડવિચ તૈયાર થઈ ગયું છે। તો ચાલો હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું અને એને ગરમા ગરમ જ સર્વ કરવાનું છે। જ્યારે તમે કટ કરશો તો એકદમ આ ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આ ક્રિસ્પી થઈ ગયું છે।
તો ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો તમે આ 2 સામગ્રીથી જ આ ચીઝ સેન્ડવિચ ઘૂઘરા સેન્ડવિચ બનાવી શકો છો. એકદમ ચીઝી, ટેસ્ટમાં પણ એટલું આ ટેસ્ટી છે. તો આપણું આ ઘૂઘરા સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ચીઝી, ડિલિશિયસ લાગે છે. બાળકો માટે, ઘરના બધા માટે જરૂરથી બનાવજો. એકદમ સરળ આ રેસીપી છે. અને વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો, લાઈક કરજો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધીને આવજો.